નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ સાથે નવા જોડાયેલા છે તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેના બાજુમાં આપેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો કે જેથી અમારા તમામ વિડીયો તમને નોટિફિકેશન દ્વારા ડેલી મળતા રહે। અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલની અંદર આપેલા પ્લેલિસ્ટમાં તમે દરેકે દરેક ટોપિકના તમામ વિડીયો જોઈ શકો છો। ધોરણ 12 સાયન્સ ગણિત વિષયમાં પ્રકરણ નંબર 5 સાતત્ય અને વિકલનમાં લાસ્ટ લેક્ચરમાં આપણે પ્રચલ વિધેયની રીતે વિકલન આ ટોપિક શરૂ કર્યો। પહેલા એનો કોન્સેપ્ટ સમજ્યા અને એક એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ નંબર 34 સમજ્યા, બરાબર કે નહીં? આજે આપણે આ લેક્ચરમાં એવો જ એક બીજો ઉદાહરણ સમજીએ જે છે ઉદાહરણ નંબર 35। ઓકે, જો x બરાબર at² અને y બરાબર 2at હોય તો dy/dx શોધો। ઓકે, તો દેખો x બરાબર t ના ફોર્મનું વિધેય અને y બરાબર બી t ના ફોર્મનું વિધેય એટલે આપણું પ્રચલ વિધેયની રીતે વિકલન કરવાનું છે, આ આપણને ખબર પડી ગઈ। ઓકે, તો પહેલા અહીંયા x બરાબર લખો કે x બરાબર at²। શું? x બરાબર at², t ના ફોર્મનું વિધેય છે એટલે બંને બાજુ d/dt લગાવીએ, અહીંયા બી d/dt at²। આ અચળ એટલે બહાર કાઢો d/dt, અહીંયા t², આ એમને। હવે અહીંયા કયું ફોર્મ્યુલા એપ્લાય થાય? આપણું x ની n ઘાત, બરાબર? તો અહીંયા t ના ફોર્મમાં એટલે t² એટલે શું થાય? x² નો 2x થાય તો એ રીતે t² નું 2t। ઓકે, તો સાદુરૂપ આપો શું લખાય? અને 2at લખાય કે નહીં? તો આ શું મળ્યું આપણું? dx/dt। ઓકે, આ જ રીતે આપણે y નું વિકલન કરીએ તો પહેલા y બરાબર લખો કે y બરાબર 2at અને આનું બી t ની સાપેક્ષે વિકલન કરવા માટે બંને બાજુ d/dt લગાવીએ, અહીંયા બી d/dt, અહીંયા 2at, બરાબર? બંને બાજુ શું એપ્લાય કર્યું? આપણે d/dt લગાવ્યું। હવે વિકલન કરીએ તો અહીંયા 2a બહાર નીકળે કે નહીં? 2a બહાર, તો અહીંયા d/dt એમને એમ અને આ t એમને એમ મૂકે તો dy/dt બરાબર આ 2a એમને એમ અને t નું વિકલન t ની સાપેક્ષે શું આવે? 1। t નું વિકલન t ની સાપેક્ષે શું થાય? 1। તો આપણો આનો આન્સર શું? 2a ગુણ્યા 1 એટલે કે 2a જ રહે, તો dy/dt બરાબર શું આન્સર મળ્યો? 2a। અને હવે શું શોધવાનું આપણે? dy/dx। તો આપણો ફોર્મ્યુલા એપ્લાય કરીએ કે dy/dx બરાબર dy/dt upon dx/dt। તો dy/dt નો આન્સર શું આવ્યો? 2a, અહીંયા મૂકો 2a અને dx/dt નો આન્સર શું છે? 2at, તો અહીંયા મૂકો 2at। તો દેખો ઉપર નીચે 2 2 કેન્સલ, a કેન્સલ, તો ઉપર શું વધે? 1 અને નીચે શું વધે? t। તો આ શું મળ્યું આપણું? dy/dx, જે આપણો આન્સર છે। બોલો, ખ્યાલ આવી ગયો? તો ખૂબ જ સરળ છે આ એક્ઝામ્પલ। આપણને x આપ્યું હોય એનું કોના ફોર્મનું વિધેય છે? t ના ફોર્મનું વિધેય હોય તો t ની સાપેક્ષે, થીટા ફોર્મનું વિધેય હોય તો થીટા ની સાપેક્ષે વિકલન કરો। એ રીતે y નું બી t ના ફોર્મનું વિધેય હોય તો t ની સાપેક્ષે વિકલન કરો, થીટાના ફોર્મનું વિધેય હોય તો થીટાની સાપેક્ષે વિકલન કરો, એના પછી સૂત્ર મૂકો, એમાં બંનેનો આન્સર મૂકો અને dy/dx શોધો। ઓકે, સ્ટેપ બાય સ્ટેપ ખાલી ફોલો જ કરવાનું છે આપણે, સરળ એક્ઝામ્પલ છે, બટ પ્રેક્ટિસ વધારે કરશું તો આપણને આવડશે, બરાબર? તો સમજીએ બીજો એક એક્ઝામ્પલ। તો હવે સમજીએ આપણે ઉદાહરણ નંબર 36। ઓકે, જો x બરાબર a બ્રેકેટમાં થીટા પ્લસ સાઇન થીટા, y બરાબર a બ્રેકેટમાં 1 - cos થીટા હોય તો dy/dx શોધો। આ આપણી રકમ છે। ઓકે, દેખો x બરાબર બી થીટાના ફોર્મનું વિધેય અને y બરાબર બી થીટાના ફોર્મનું વિધેય આપ્યું છે। ઓકે, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ શું કરવાનું? x નું થીટાના સાપેક્ષમાં વિકલન, y નું બી થીટાના સાપેક્ષમાં વિકલન, પછી dy/dx નું આપણું ફોર્મ્યુલા મૂકવાનું અને એમાં બંનેની કિંમત મૂકો અને સાદુરૂપ આપીને dy/dx શોધવાનું। ઓકે, આ સ્ટેપ જ આપણે ફોલો કરવાના છે, બરાબર? તો સમજીએ આપણે સ્ટેપ બાય સ્ટેપ। પહેલા x બરાબર લખીએ a બ્રેકેટમાં થીટા વત્તા સાઇન થીટા। ઓકે, હવે આનું વિકલન કરવાનું કોની સાપેક્ષે? થીટાની સાપેક્ષે, તો
તો d/d થીટા, અહીંયા x લખીએ, અહીંયા બી d/d થીટા અને એ બ્રેકેટમાં થીટા પ્લસ સાઇન થીટા. ઓકે, હવે આ એ તો કોન્સ્ટન્ટ એટલે કે અચળ પદ એટલે 12 લખીએ અને આ d/d થીટાને અંદર ગુણીએ તો d થીટા અપોન d થીટા પ્લસ d/d થીટા ઇન્ટુ સાઇન થીટા. બરાબર. હવે આ એ એમને થીટાની સાપેક્ષે વિકલન 1 થાય, સાઇન થીટાનું વિકલન શું થાય? કોસ થીટા. તો આપણું મળી ગયું dx/d થીટા. બોલો ક્લિયર? હવે આ મળ્યું આપણું dx/d થીટા. આ જ રીતે આપણે y નું શોધીએ. શું શોધવાનું? dy/d થીટા. તો પહેલા y બરાબર લખો કે y બરાબર a બ્રેકેટમાં 1 માઇનસ કોસ થીટા. ઓકે, હવે શું કરીએ? બંને બાજુ વિકલન. કોની સાપેક્ષે? થીટાની સાપેક્ષે. તો અહીંયા બંને બાજુ d/d થીટા લખીએ, અહીંયા બી શું લખીએ? d/d થીટા એ બ્રેકેટમાં 1 માઇનસ કોસ થીટા. બરાબર. હવે આ એ તો બહાર નીકળી જાય. કેમ? તો અચળ પર. તો d/d થીટા અને આ d/d થીટાને અંદર ગુણીએ તો 1 સાથે એના પછી d/d થીટા ઇન્ટુ કોસ થીટા. ઓકે, હવે સમજીએ આના પછીનું સ્ટેપ કે dy/d થીટા બરાબર આ એ તો બાર એમનું એમ, આ 1 નું થીટાની સાપેક્ષમાં વિકલન, 1 આપણું અચળ પદ, તેનું થીટાની સાપેક્ષે વિકલન શું થાય? 0. કેમ કે અચળ પદનું વિકલન શું થાય? 0. તો અહીંયા મૂકીએ આપણું 0. અહીંયા cos થીટાનું વિકલન શું થાય? માઇનસ સાઇન થીટા. તો અહીંયા મૂક્યું માઇનસ સાઇન થીટા. ઓકે, તો હવે શું કરીએ? સાદુરૂપ આપીએ. આ એ એમનું એમ માઇનસ માઇનસ પ્લસ અહીંયા સાઇન થીટા. તો શું થાય? a સાઇન થીટા. કોનો આન્સર આવ્યો? dy/d થીટા. બોલો ક્લિયર? હવે શું શોધવાનું આપણે? dy/dx. તો dy/dx નું સૂત્ર શું આપણું? dy/dx બરાબર dy/d થીટા અપોન dx/d થીટા. બરાબર. હવે dy/d થીટા નો આન્સર શું છે? a sin થીટા. તો અહીંયા મૂકીએ આપણે a sin થીટા અને dx/d થીટા નો આન્સર શું છે? a બ્રેકેટમાં 1 પ્લસ કોસ થીટા. તો અહીંયા મૂકીએ a બ્રેકેટમાં 1 પ્લસ કોસ થીટા. તો આ કેન્સલ. તો શું આન્સર? સાઇન થીટા ભાગ્યા 1 પ્લસ કોસ થીટા. કોના બરાબર? dy/dx. ઓકે, હવે આ આપણો આન્સર નથી. કેમ? તો હજુ બી અહીંયા આપણે ત્રિકોણમિતિના ફોર્મ્યુલા એપ્લાય કરીને આનું સાદુરૂપ આપીને હજુ બી નાનું ફોર્મ લાવી શકીએ છીએ. ઓકે, તો આ ટોપિક માટે તમારે ત્રિકોણમિતિના તમામ ફોર્મ્યુલા તૈયાર કરવા પડશે. બરાબર. એક્ઝામ્પલમાં જે ફોર્મ્યુલા આવતા હશે ત્રિકોણમિતિના એ તો હું તમને સાઈડમાં લખીને સમજાવું છું. બરાબર. બટ તમે એકવાર ત્રિકોણમિતિના તમામ ફોર્મ્યુલા તૈયાર કરી દો. ઓકે, તો સમજીએ આપણે આની અંદર કયા ફોર્મ્યુલા એપ્લાય થાય છે. સમજો કે આ સાઇન થીટા લખ્યું. ઓકે, તો એક આપણું ફોર્મ્યુલા છે કે sin 2 થીટા બરાબર 2 sin થીટા ઇન્ટુ કોસ થીટા. એક આ સૂત્ર છે. sin 2 થીટાનું એક આપણું ફોર્મ્યુલા છે. બટ અહીંયા શું છે? અહીંયા 2 થીટાનો અડધું અહીંયા આવે. આ 2 થીટા છે એટલે અહીંયા થીટા આવ્યું. બરાબર. જો એ રીતે હું અહીંયા sin થીટા જ લખું તો અહીંયા 2 sin આનો અડધો થીટા એટલે θ/2 કહેવાય કે નહીં? તો અહીંયા બી શું થાય? θ/2. તો sin થીટા બરાબર શું છે? 2 sin θ/2 ઇન્ટુ cos θ/2. ઓકે, તો આવા ત્રિકોણમિતિના સૂત્રો આપણને આવડવા જોઈએ. બરાબર. કેમ? તો પ્રચલ વિધેયની અંદર જ્યારે બી આવું થીટાના ફોર્મનું વિધેય હશે એટલે ત્રિકોણમિતિવાળા ફોર્મ્યુલા આપણે તૈયાર કરવા પડશે. એનો ઉપયોગ આ ટોપિકમાં તો ખાસ થવાનો છે. બરાબર. તો હવે સમજો બીજું કે 1 પ્લસ કોસ થીટા એટલે શું? આ સાઇન થીટા બરાબર તો મળી ગયું. ઓકે, તો એનું સમજો કે આપણા ત્રિકોણમિતિના અંદર એક 1 પ્લસ કોસ 2 થીટા બરાબર 2 કોસ સ્ક્વેર થીટા. આ એક ફોર્મ્યુલા છે કે 1 પ્લસ કોસ 2 થીટા બરાબર 2 કોસ સ્ક્વેર થીટા, કે જેમાં અહીંયા 2 થીટા તો અહીંયા અડધો થીટા. તો એ રીતે અહીંયા 1 પ્લસ કોસ થીટા છે તો અહીંયા બી લખીએ 1 પ્લસ કોસ થીટા. તો અહીંયા થીટા જે હોય એની કરતાં હાફ અહીંયા કરવો પડે. તો અહીંયા શું બને? 2 cos સ્ક્વેર θ/2.
2. બોલો ખ્યાલ આવી ગયો? તો જે ફોર્મ્યુલા આપણા એક્ઝામ્પલમાં આવતા હશે એ તો હું સાઈડમાં આ રીતે સમજાવીશ જ તે, બરાબર. તો હવે આ બંને ફોર્મ્યુલા આપણે અહીંયા લખીએ. તો સમજો dy બાય dx બરાબર આ sin થીટા બરાબર શું છે? 2 sin થીટા બાય 2 ઇન્ટુ cos થીટા બાય 2 અપોન આ 1 પ્લસ cos થીટા ને બદલે શું મૂકીએ? 2 cos સ્ક્વેર થીટા બાય 2. તો આ 2 ના 2 કેન્સલ. ઓકે. બીજું અહીંયા એક cos થીટા બાય 2 અને અહીંયા એક cos થીટા બાય 2 કેન્સલ કે નહીં? તો ઉપર શું વધે? sin થીટા બાય 2 અને નીચે શું વધે? cos થીટા બાય 2 અને sin થીટા બાય 2 અપોન cos થીટા બાય 2 એટલે શું? tan થીટા બાય 2, બરાબર. તો tan થીટા બાય 2 એ કોનો આન્સર? dy બાય dx નો. તો આ આપણો પરફેક્ટ રાઈટ આન્સર. બોલો ખ્યાલ આવી ગયો? તો આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 35 અને ઉદાહરણ નંબર 36 સમજ્યા, જેને સરળતાથી સ્ટેપ બાય સ્ટેપ સમજ્યા. ઓકે. તો આવા બીજા એક્ઝામ્પલો આપણી ટેક્સ્ટ બુકમાં આપેલા છે, એની પ્રેક્ટિસ કરો. ઓકે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. થેન્ક યુ.